नमस्कार, समाचार बुलेटिन में आपनो स्वागत छे। जोईए आजना मुख्य समाचार। ग्राहकोना हितने सरकारनी प्राथमिकता गणावे छे प्रधानमंत्री नरेन्द्र मोदी। कह्युं आगामी समयमां ग्राहकोने मळशे सौथी वधु जीएसटीनो लाभ। ग्राहक सुरक्षा अंगे बनी रह्यो छे नवो ग्राहक संरक्षण कायदो। प्रसार भारती द्वारा मुक्त अने न्याय रीते थई रहेली कामगीरी ने बिरदावे छे माहिती अने प्रसारण मंत्री स्मृति ईरानी। जाहेर प्रसारणकर्ताओं ने ग्रामीण क्षेत्र में नाटकनी सरखामणीए समाचारों ने वधु महत्व आपवा जणाव्युं। प्रादेशिक प्रसारण ने वधु प्रोत्साहन आपवा पर सुश्री ईरानीए मुक्यो भार। विधानसभा चूंटणी में जनताना विजय आशीर्वाद फक्त पोताने मळवाना छे तेवा दावा भाजप अने कांग्रेस बन्ने रजू करे छे। भाजप माटे विकासनो मुद्दो मोटो आधार छे तो कांग्रेस द्वारा शिक्षणनुं व्यापारीकरण अने खेडूतोनी स्थितिनी वात आगळ कराशे। गुजरातनी तमाम 182 विधानसभा बैठक माटे विजय नक्शो तैयार करवानुं काम आटोपे छे भाजप। विजयनी सचोट व्यूहरचना माटे पक्ष प्रमुख अमित शाहनुं मार्गदर्शन मेळवे छे गुजरात भाजप। अने आथमता सूर्यने अर्घ्य आपी आजे उगता सूर्यनी पूजा साथे छठ पूजानुं समापन। विविध मंत्रगान साथे नदी जळाशयोना घाट बन्या भक्तिमय। कार्तक सूद चौथ थी शुरू थयेला सूर्यपूजा अने षष्ठी माताना व्रतनी धार्मिक श्रद्धाना वातावरणमां थई उजवणी। समाचार विस्तार थी। प्रधानमंत्री नरेन्द्र मोदीए नवी दिल्लीमां ग्राहक सुरक्षा अंगेनी आंतरराष्ट्रीय परिषदनुं उद्घाटन कर्युं हतुं। प्रधानमंत्रीए ग्राहक सुरक्षा सत्तामंडळ जेवी फौजदारी राहे पगला भरवानी सत्ता धरावती व्यवस्था शुरू करवानुं ऐलान करी नफाखोरीनुं शोषण जड मूळमांथी उखेड़ी काढवानुं ऐलान कर्युं छे। दरेक नागरिक खुद एक ग्राहक होवानुं तथ्य समजता प्रधानमंत्रीनुं चिंतन समजवा जेवुं छे। प्रधानमंत्री नरेन्द्र मोदीए भारपूर्वक कह्युं छे कि तेमनी सरकार ग्राहकोना हितनुं उत्तम रक्षण करी शके तेवो नवो कायदो घडवानी तैयारी करी चूकी छे। ग्राहक सुरक्षा अंगेनी वैश्विक परिषदने दिल्ली खाते संबोधन करता प्रधानमंत्री मोदीए ऐलान कर्युं हतुं कि दंड अने सजा फटकारवानी पूरती सत्ता होय तेवा पंचनी रचना सत्वरे कराशे। घर खरीदने वाले उपभोक्ताओं के हितों का संरक्षण हुआ है और विशेष करके मध्यम वर्ग निम्न मध्यम वर्ग का व्यक्ति जो जीवन की पूरी कमाई घर बनाने के लिए खर्च कर देता है उसके लिए प्रोटेक्शन मतलब उसकी पूरी एक जिंदगी के अरमानों के प्रोटेक्शन का दायरा बन जाता है। पहले बिल्डरों की मनमानी की वजह से वर्षों तक लोगों को अपने घरों के लिए इंतजार करना पड़ता था। फ्लैट के एरिया को लेकर भी भ्रम की स्थिति बनी रहती थी। अब इस नए कानून आरईआरए के बाद केवल रजिस्टर्ड डेवलपर्स ही सभी आवश्यक परमिशन प्राप्त करने के बाद घर की बुकिंग कर सकेंगे। सिर्फ एक पैम्फलेट छाप करके लोगों के रुपये नहीं बटोर सकते। इसके साथ ही सरकार ने बुकिंग अमाउंट की सीमा को भी 10% पर फिक्स कर दिया है। वस्तु सेवा करनो बहु मोटो फायदो ग्राहक आलम ने थयो होवानो दावो रजू करता प्रधानमंत्रीए कह्युं हतुं कि जीएसटी ने परिणामे नाना मोटा करवेरानी भरमारनो अंत आव्यो छे। ग्राहक फरियाद निवारण प्रक्रियानुं डिजिटाइजेशन करीने उकेलमां झड़प लावानी वात पण तेमणे करी हती। देशना 6 करोड़ ग्रामीण परिवारोने डिजिटल साक्षरता प्रदान करवानी झुंबेशनो उल्लेख करता तेमणे कह्युं हतुं कि प्रत्यक्ष लाभ हस्तांतरण योजनानो अमल शुरू थता ग्राहकोना खातामां सबसिडीनी रकम जमा थवा लागी। परिणामे 57,000 करोड़ रूपयानी बचत सरकारने थई छे। दूरदर्शन समाचार अमदावाद।
केन्द्रीय माहिती अने प्रसारण मंत्री स्मृति ईरानीए प्रसार भारती द्वारा मुक्त अने न्याय रीते थई रहेली कामगीरीनी प्रशंसा करी छे। तेम गईकाले नवी दिल्हीमां सरदार वल्लभभाई पटेलनी स्मृतिमां आयोजित एक कार्यक्रममां संबोधन दरमियान जाहेर प्रसारणकर्ताओने ग्रामीण क्षेत्रमां नाटकनी सरखामणीए समाचारोने वधु महत्व आपवा जणाव्युं हतुं। तेमणे उमेर्युं के लोकतंत्रने वधु मजबूत बनावुं छे तो क्षेत्रीय स्तरना प्रसारणकर्ताओने आगळ आवुं पड़शे। अगर हम चाहते हैं कि ब्रॉडकास्टिंग लैंडस्केप हमारा इतना सशक्त हो कि वो हमारे लोकतंत्र को और शक्ति प्रदान करे, तो इसके लिए सबसे पहली शर्त यह होगी कि जो रीजनल ब्रॉडकास्टर्स हैं, चाहे वो न्यूज की दृष्टि से हो या एंटरटेनमेंट कंटेंट की दृष्टि से हो, चाहे वो पत्रकार ही क्यों ना हो, उनको उतनी ही अहमियत मिलनी चाहिए जितनी कि उन लोगों को मिलती है जो शायद मात्र राष्ट्र की राजधानी में है अथवा जो मात्र इंग्लिश में रिपोर्टिंग करते हैं। हिमाचल प्रदेश अने गुजरातमां विधानसभा चूंटणीनी जाहेरात बाद बंने राज्योमां राजकीय गरमाव आव्यो छे। हिमाचल प्रदेशनी चूंटणीमां 348 उमेदवारो मैदानमां छे। गईकाले 46 उमेदवारोए उमेदवारी पाछी खेंची हती। कांग्रेसने चार विधानसभा क्षेत्रमां चार बळवाखोर उमेदवारोना पड़कारनो सामनो करवो पड़ी रह्यो छे। हालत ए छे के टोचना नेता विद्या स्टॉकनी उमेदवारी रद्द थई छे। कांग्रेसने वधु एक झटकामां राज्यना प्रमुख मुख्यमंत्री डॉक्टर वायएस परमारना पौत्र अने पूर्व कांग्रेस धारासभ्य कुश परमारना पुत्र चेतन परमार भाजपमां जोड़ाया छे। भाजप 3 वर्षना केन्द्रनो विकास अने वीरभद्र सरकारनी निष्फळताने मुद्दो बनाव्यो छे। विधानसभानी आगामी चूंटणीमां भाजपनो लक्ष्यांक 150 बैठक जीतवानो छे तेवी वात सर्वविदित छे, तो कांग्रेसने जनादेश हवे तो मळशे तेवी आशा छे। અત્યારના દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીની જે શરૂઆત હતી, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે જે વિકાસ અને આગે કુછ લઈને જે ચાલ્યા હતા, એ અત્યારે પણ આજે પણ અત્યારના મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈની આગેવાની હેઠળ ગુજરાતની વિકાસ યાત્રા આગળ ચાલી રહી છે, ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે ગુજરાતની પ્રજા આ વિકાસની ગૌરવ ગાથાને લઈને ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી ચોક્કસ જીતાડશે। ગુજરાતની જનતાએ વિકાસ જોયો છે, ચાહે યુવાનોનો હોય, મહિલાઓ માટેનો હોય, યુવા રોજગારી હોય, મા વાત્સલ્ય કાર્ડ હોય કે શૈક્ષણિક બાબત હોય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલ હોય, ગુજરાતની પેઢીએ, નવી પેઢીઓ આ પેઢીએ આ વિકાસને અનુભવ્યો છે। એટલે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ વિકાસની વણથંભી યાત્રા લઈ અને આ વખતે ભારતીય જનતા પાર્ટી સાથે ગુજરાતની પ્રજા અડીખમ ગુજરાતની સાથે ઊભી રહેશે। કોંગ્રેસ પક્ષ ખેડૂતોને કઈ રીતે સસ્તી વીજળી મળે, સિંચાઈનું પાણી ઉપલબ્ધ થાય, એમને ખેત પેદાશોના ભાવ મળે તે માટેની કૃષિ નીતિ લઈને આવશે। કોંગ્રેસ પક્ષ ગુજરાતમાં ગુજરાતના યુવાનોને સ્થાનિક રોજગારી મળે અને જ્યાં લગી રોજગારી ન મળે ત્યાં લગી બેરોજગારી ભથ્થું આપવાનું પણ અમે નિશ્ચિત કર્યું છે અને એ અમે પ્રકાશિત કર્યું છે। લાખો રૂપિયા ફી, ડોનેશન, બેફામ લૂંટફાટ, ટ્યુશન પ્રથાના કારણે અને શિક્ષણનું સ્તર એ ગુજરાતમાં સૌથી મોટી સમસ્યા, એવા સંજોગોમાં ગુજરાતના વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે, વ્યાજબી ફીમાં શિક્ષણ મળે, પરવડે તેવી ફીમાં શિક્ષણ મળે તેવી કોંગ્રેસ વ્યવસ્થા કરશે અને વધુમાં વધુ લોકોને પસંદગી રીતે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓનું માળખું મળે તે ફરીથી કોંગ્રેસ પુનઃજીવિત કરશે અને પુનઃસ્થાપન કરશે। જામનગરમાં ચૂંટણી નિષ્પક્ષ અને તટસ્થ બની રહે તેમજ શાંતિથી સંપન્ન થાય તે માટે પ્રથમવાર જીપીઆરએસ તથા સીસીટીવીનો ઉપયોગ કરવા માટે વહીવટીતંત્ર સજ્જ થઈ રહ્યું છે। જિલ્લા કલેક્ટર રવિશંકરે આ અંગે જણાવ્યું હતું કે આ કામ માટે એફએસટી એટલે કે ફ્લાઇંગ સ્કવોડ ટીમ અને એસએસટી એટલે કે સ્ટેટિક સર્વેલન્સ ટીમની 30 ટુકડી બનાવવામાં આવી છે। આ ટીમો તેમના માટે બનાવવામાં આવેલા ખાસ વાહનોમાં જે તે સ્થળે જશે તેને જિલ્લા કલેક્ટર દ્વારા એક સ્થળ પરથી ગુગલ મેપ અને જીપીએસની મદદથી ટ્રેક કરી શકાશે। આ ટીમમાં મેજિસ્ટ્રેટ ઉપરાંત પોલીસ કર્મચારી અને વિડીયોગ્રાફર હાજર રહેશે। પંદર ટીમ અમે આઈડેન્ટિફાઈ કરી છે, જેમાં એક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, ડ્રાઈવર
અને પોલીસના જે અધિકારી કર્મચારીઓ છે એ લોકો એફએસટી અને એસએસટીમાં રહેશે. આ વખતે એની મોનિટરિંગ પણ જે છે અમે બહુ સખત કરી રહ્યા છીએ. દરેક વાહન ઉપર કેમેરા, સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવશે, જેથી એ લોકો કોને પૂછપરછ કરે છે, કેવા પૂછપરછ કરે છે અને પૂછપરછ કરવામાં પણ કોઈ જાહેર જનતાને અગવડ થાય છે કે કેમ, એ બધુંની આપણે મોનિટરિંગ પણ કરવાના છીએ. આવી રહેલી વિધાનસભા ચૂંટણીમાં ઉમેદવારોની પસંદગી કરવા મળેલી પ્રદેશ ભાજપ ચૂંટણી સમિતિની બેઠકનો ગઈકાલે છેલ્લો દિવસ હતો. બેઠકમાં ઉમેદવારોની પસંદગી અંગે વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. દરમિયાન પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીએ ગઈકાલે ગાંધીનગર ખાતે પક્ષના પ્રવક્તાઓના નામની જાહેરાત કરી હતી, જેમાં ગુજરાતના પૂર્વ મંત્રી જયનારાયણભાઈ વ્યાસ, પ્રદેશ ઉપાધ્યક્ષ આઈ કે જાડેજા, પ્રદેશ પ્રવક્તા ભરતભાઈ પંડ્યા, પ્રદેશ મીડિયા સેલના પૂર્વ કન્વીનર જગદીશ ભાવસાર, સાંસદ કિરીટ સોલંકી તેમજ સાંસદ પૂનમ માડમ, ધારાસભ્ય જગદીશ પંચાલ તથા પ્રદેશ મીડિયા સેલના પૂર્વ કન્વીનર યમલભાઈ વ્યાસનો સમાવેશ થાય છે. પાટણ સ્થિત જૂનાગંજ બજારમાં કોંગ્રેસની ગુજરાત નવસર્જન સભા અને નવા વર્ષનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાટણના પૂર્વ સાંસદ જગદીશ ઠાકોર, પરેશ ધાનાણી, અર્જુન મોઢવાડિયા સહિતના સ્થાનિક આગેવાનોએ સભા સંબોધી હતી. પૂર્વ સાંસદ જગદીશ ઠાકોરે ભૂતકાળની ચૂંટણીમાં ભાજપે આપેલા વચનો પૂરા ન કર્યા હોવાનો આરોપ લગાવ્યો હતો. અમરેલીના ધારાસભ્ય પરેશ ધાનાણીએ કોંગ્રેસને સત્તા અપાવવા લોકોને અપીલ કરી હતી. કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અર્જુનભાઈ મોઢવાડિયાએ ભાજપ સરકાર પર આક્ષેપ કર્યો હતો. સમગ્ર ગુજરાતમાં વિધાનસભા વાઇઝ ત્રણ ત્રણ મિટિંગો, જાહેર સભાઓ, મિલન સમારંભો ગોઠવ્યા છે. આશરે 540 જાહેર સભાઓ ડિસેમ્બરના એન્ડ સુધીમાં પૂરી કરવાના છે. એના ભાગરૂપે પાટણ વિધાનસભાની બેઠક થઈ, ચાણસ્માની થઈ અને સિદ્ધપુરની થઈ, અને લોકોની પડતી મુશ્કેલીઓને કોંગ્રેસ વાચા આપી રહી છે. આજ સામાન્ય ગુજરાતી ગરીબ, ગામડું અને ખેડૂત એ સત્તા પરિવર્તનનો સંકલ્પ કરી અને ચૂંટણીઓની રાહમાં છે ત્યારે લોકોના દિલની વાત સાંભળનારી સરકાર ગાંધીનગરની ગાદી ઉપર રાજ કરશે. પાટીદાર નેતા હાર્દિક પટેલને વિસનગર કોર્ટમાંથી મોટી રાહત મળી છે. કોર્ટે તેમને 5,000 બોન્ડ સાથે જામીન આપ્યા હતા. ઉલ્લેખનીય છે કે વર્ષ 2015 પાટીદાર અનામત આંદોલનના સમયે બીજેપીના ધારાસભ્ય ઋષિકેશ પટેલના કાર્યાલયમાં તોડફોડ કરવા બદલ હાર્દિક સામે કેસ થયો હતો, જેમાં હાર્દિક સહિત 6 અન્ય લોકો સામે વોરંટ જાહેર કરવામાં આવ્યું હતું. જો કે કોર્ટના સમન્સ છતાં હાજર ન થયેલા હાર્દિક પટેલ માટે બિનજામીનપાત્ર વોરંટ બહાર પાડવામાં આવ્યું હતું. કોર્ટમાંથી જામીન મળ્યા બાદ હાર્દિક પટેલે ટ્વીટ કર્યું હતું કે મારું વોરંટ રદ કરવામાં આવ્યું છે. અગાઉ હાર્દિક પટેલે વ્યસ્ત કાર્યક્રમોનું કારણ આપતા વ્યક્તિગત રજૂઆતમાંથી છૂટ આપવાની અરજી કોર્ટમાં દાખલ કરી હતી, જેને કોર્ટે ફગાવી દીધી હતી. ઉગતા સૂર્યને અર્ઘ્ય દેવા સાથે લોકોની આસ્થા અને સૂર્ય ઉપાસના પર્વ આજે પૂરી થશે. આ ઉત્સવના ત્રીજા દિવસે અસ્થાચલગામી એટલે કે આથમતા સૂર્યને અર્ઘ્ય આપવામાં આવી હતી. બિહારના પટના સહિતના શહેરોમાં નદી અને જળાશયના કિનારે લાખો છઠ વ્રતધારીઓએ અસ્ત થતા સૂર્યને અર્ઘ્ય આપી અને ભગવાન ભાસ્કરની પૂજા અર્ચના કરી હતી. બિહાર અને પૂર્વ ઉત્તર પ્રદેશ જ નહીં પરંતુ દેશના અન્ય રાજ્યોમાં છઠ પર્વની પૂજા અર્ચના જોવા મળી હતી. પાડોશી દેશ નેપાળમાં પણ છઠની પૂજા અર્ચના શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી હતી. સૂર્ય ઉપાસનાનું પર્વ છઠ પૂજા અમદાવાદમાં પણ ધાર્મિક શ્રદ્ધાના વાતાવરણમાં ઉજવવામાં આવ્યું. કારતક મહિનાના શુક્લ પક્ષની 4th શરૂ થતું આ વ્રત છઠના દિવસે ડૂબતા સૂર્યને અર્ઘ્ય આપીને તથા સપ્તમીની સવારે એટલે કે ઉગતા સૂર્યને પૂજીને પૂર્ણ કરવામાં આવે છે. છઠ પર્વ ખાસ કરીને બિહાર તથા ઉત્તર ભારતમાં ખૂબ મહાત્મ્ય ધરાવે છે. અમદાવાદમાં શ્રદ્ધાળુ ભક્તોએ સાબરમતી નદીના ઘાટ પર વિધિવત રીતે સૂર્યદેવની સાથે સાથે દેવી ષષ્ઠી માતાનું પણ પૂજન કર્યું હતું. અને આ સાથે સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.